હેલો, અરે આ તો ભાઈ કોઈ ખાવાનું નહીં એટલે ગળી જાય તરત. હા, ખાવાનું છે. અલ્યા ભાઈ, મુહૂર્ત કરી ના છું તે ચાલુ છે ગાળવાનું. હા, ગાળવાનું ચાલુ છે, પણ ગરમીના હિસાબે વાર થાય. હાલ ગરમી કેવી પડે? લ્યો, હા તમને નહીં ખબર? અરે પેલા તમે આઈને ધોઈ દો. વિશ્વા ના આવતો તમે આઈને ધોઈ દો, ગાળવાનું ચાલુ જ છે. હા, અરે ગળાઈ જાય એટલે હું હારું લે, હું ફોન કર્યો. બસ ગળાઈને તૈયાર થઈ જાય ને એટલે હું ફોન કર્યો. તમે તાર તમારે જે વસ્તુ લઈને આપવું હોય એ વસ્તુ લઈને આવી દેજો. બસ, હા એટલે એવું નહીં, એવું નહીં. તમે ધોઈ દો પેલા, તમે ધોઈ દો. આઈને મુહૂર્ત કરી નાખ્યું છે ગાળવાનું તો હાલ જ. હા હા, પેલા ધોઈ દો પછી ફોન કરો મન. કોઈ પૈસા એમણે પેલા નહીં લીધા હોય. હા હારું વાળો, એ હારું. ના ના ચાલુ જ, ગાળવાનું ચાલુ છે, ચિંતા કરશો. એ હારું. ખરેખર આપણા ગામ માં દારૂ બંધ છો ને, તાની જબરદસ્ત શાંતિ થઈ ગઈ. વાત સાચી છે ભાઈ, અને હરીજી એક વાતે શાંતિ નહીં થઈ. ચી વાતે? જેમ કે દારૂ પીવાનો બંધ થઈ ગયો આપણા ગામ માં. ઓવે ઓવે, પણ ગળાવાનો ચાલુ થઈ ગયો છે. દારૂ ગાળવાનો? ઓવે, કોણ ગાળે છે ભાઈ? બંધ કરવા વાળા. એટલે નોમ તો લ્યો. વાઘુજી, એ વાઘુજી દારૂ છોડી મેળ્યો અને ગાળવાનું ચાલુ કર્યું. લ્યા, અરે ગાળવાનું ચાલુ કર્યું બે દાડાથી. અરે બાસ્કુજી, આ તો પેલા વાળું કર્યું છે, ગાય જોઈને કુતરી ભાઈ. અરે હું મારી હગી વાસે જોઈને આવ્યો. ના હોય તાણી ઘર મારે ગાળે છે. લ્યો બાસ્કુજી, મના નહીં મનાતું. અરે મારે હંગા જોવા હેડો, રૂબરૂ જોવો. કારણ કે જે મોણા દારૂ છોડે વળી ને રસ્તે જાય ના. અરે હેડો જોવા હેડો તમે. ઓહો તાણી હેડો હેડજો. અને હરીજી બીજી વાત કે હરા દારૂ ગાળી ઘેર નહીં રાખતા બહાર પકડાવી છે. ઓહો તાણી બાસ્કુજી, આ તમને જીવ ખબર પડી? અરે ફોન પર વાતો આપણી પોસ્ટ મિનિટ કોકના હંગાશ વાતો કરતા હતા. જો બાસ્કુજી, આ તમારી વાત સાચી છે તો ખરેખર વાઘુજી ગામ વચ્ચે સજા કર્યો હું. અરે સજા તો કરાવી જ પડે ને. ના સારો ભૈયા, જો દબન દીકડું તારી. અલે આ સુધર કી સુધર, આ શું કરી છે તું? બાસ્કુજી મારાથી નહીં રેવાય, આ ડબ્બો હું ઊંધો નાખ્યો હવે. એ રીજી, તમારે મગજ શેક નહીં ચમ. અરે હાલ આપણે ડબ્બો ઊંધો નાખ્યો ને તો બધાને કેવું લાગશે કે આ બે ઝઘડાડા છે. તારી હોય એ વાત સાચી, તો કરવાનું શું હવે? આપણા આગેવાનો હું કોમો આવશે, ઓ મોટી મોટી વાતો કરી છે. હા આપણે ઈયન કહીએ. અરે ઈયને રૂબરૂ બતાવીએ. બરાબર છે. અને કે તમે તાર તમે ફોડો. હા આપણે શું કે મોળી નું નારિયોળ પકડવું પડે. વાત સાચી છે. તાણી હેડો હેડો. ઉપરજી એક વાત કહું તમને. હા વરસાદ જ નહીં આવે. અલ્યા ભલા આજ મેં જોવો, હમણાં જેઠા તોડ વરસાદ ચડ્યો છે. અલ્યા ભાઈ ખાલી વેરાઈ જાય, હમણાં જોજો તમે. ત્યાગાજી આ બાજુનો વેરાય, આ બાજુનો વેરાય, પણ આ ખૂણાનો વરસાદ જાણી જાણી આવ્યો છે ને, તાણે પૂર લાવ્યો છે. ના ના ભૂપતજી, ભલાથી મન તો નહીં લાગતો આજ આવે હો. અરે ભાઈ અમન ખબર કે બધું વાયરે જ હમણાં જોજો. અરે વાયરા આજ ને 101% આવ્યા વાળો નહીં. પણ ગરમી બહુ નહીં આજ. આવો બાસ્કુજી, આવો રી બા. ઓય આયા ચંપડી, શું થયો? તેમ હું નહીં જીવે કો. પણ ભાઈ શું થયું આમ? અમન કહો તો ખરા. હમણાં અમારો લગીર વોક આવ્યો હોય અને અમન બોલવું હોય તો હવની પેલા. હવની પેલા? હા એમ તો ઉતેડે ઉતેડે બોલી આપણે તો. અરે હરીજી, અમે ચિયાદાર તમને બોલ્યા ભાઈ. અને શું થયું? અરે ગામમાં જેમ કહેવાનું છે એમ તો તમે કોઈ કહેતા નહીં. તાણે હરીજી, અમે કોઈને કહેવા જ કશું માગતા નહીં, ખાલી ખોટા કહેવા જ હલવાઈ જવું. એના કરતા ભાઈ અમે અમારું ઘર ચાલીને દઈ રહ્યા. ભાઈ હરીજી, આ ગામ હવે વિનાશ તરફ જાય છે. હા અને ગોમની આટલી ઓર નહીં રાખતા. લ્યો એટલે ભાઈ ગોમની શું ઓર રાખવાની? કો ગોમો બધા સીધા જ માણસો છે કે? અરે આજે વંશો બધી ઓર રાખવી પડે. ગોમો શું થાય શું નહીં થતું બધી ઓર રાખવી પડે. ગોમના બધા જવાન છોકરા રખડેલ થઈ જાય.
તારે જો દારૂ બંધ કરી મોટું નાખું ચાલુ કર્યું ચાલ્યા દારૂ ગાળી ગોમો નહી રાખવાનો બારે બાર પકડી દેવાનો બધા ચાલે અરેજી પણ થતા પેલા આપડે પાડ બોજ દે શું કરશે કેજો અરે બંધ કરાવ છે ચમ બંધ કરાવવા જાય તારે હું શું કઉ છું તમે બધા હેડો મફુજી ના આવીએ એ થઈને આપડે વાત કરાવીએ ને ચમ આપણાથી મોટો માણસ બીજો છે એને બાકી ફૂંકતા કામ તો તમે ગણવાતા જ નહીં લગી રહ્યો પટીઓ મારી હોય અલે ભાઈ હેડજો તમે મારી વાત ભૂમતા કાકા કે ગમે તે ગોમ ની અંદર આગેવાનો હોય અને સરપંચ હોય અને દારૂ વેકાતો હોય તો વોક કરો કેવાય કો સરપંચ ને આગેવાન નો તમારા નાક કાપવા માંડ્યો હવે કોણ આયરો એક જણો પણ કોણ છે ખાલી નામ લ્યો નામ અરે વાઘુજી દારૂ પીવાનો બંધ કર્યો અને વેકવાનો ચાલુ કર્યો અને એ પાછા બાર પકડાવે છે કે આપડે વાયના ફાંડ નકમા આયા અમે નતા કેતા કેમ ભાઈ અમે કેતા હતા કે નહીં એટલે તમારાથી કોઈ નહીં વળે બીજી વાત કે જંગલ માં હંમેશા એક જ સિંહ હોય બબે સિંહ ના ફરતા હોય આખા ગોમો ગેડા ને ગેડા હાર્યા છે તાણી એમ ની કોઈ દાડો સિંહ ને બકરી બનતો જોયો તમે આ જંગલ માં ઘેરામ ઘેરો સિંહ હારે છે એનો મતલબ એ છો હવે અમે કોઈ મફુજી ની જરૂર નથી હવે તમને હું કહું આ કોમ પટાઈ અને પછી આપણે મફુજી કે હા કે આવું હતું શું વાત રાખો છો તમે હા એમ અને ભૂમતા કા ગોમો આવું ના આવ્યું ને તો બીજા ગોમો તમે કોક દાડ જાહો તો ચ્યો કાથે ઝાલીને ઉભા કરશે ઇજ્જત ની રે આથી કહું મારી વાત ચી લઈ રહે ઇજ્જત ની રે અને એમ કે જો પેલા મફુજી ને બોલાવો મફુજી ને તમે ના થાલો ના પણ આપણે એવું નહીં થવાયું અને આજે મેથડ માં હવે હું આગવો આવ્યો મફુજી નહીં બોલાવું
બરોબર છે ભૂમતા કાકા, તો તમારું નામ બહાર આવે. આવે હું મરે થવું અને તમે ચેડે મારી હતો આપણો આ પાઇપ લે. તને કોઈ કેનાર નહી ગોમો દારૂ કાઢી છે અને મારી પાસે મને ડાબડી મૂકી છે. મને શું લાગે છે ખબર છે કે હજી બધી વસ્તુ નાખવા બાકી છે. એ તો મને ખબર છે. નાવાની તૈયારી હતી. રૂમાલ નહી દેખાતો લે, રૂમાલ નહી દેખાતો. વસ્તુ નું નાખું કોણી હતું બગાવે છે. આવા ઉનાળા નું કોણ નાય, ગરમ પાણી થી કોણ નાય. અમે નાવા ભાઈ, અમારું શરીર અમે તો ગરમ રેડો શરીર ઉપર ને ઠંડુ રેડો પાણી. તને શું ડાબડી મુઠા ડોડા ડોડા બોલો. આ મારો ગરમ પાણી મેલેલું આખું ઢોળી નાખ્યું તે. બા તમે ડોડા ડોડા બોલ, હજુથી તને કહું છું. પણ હવા ઉનાળાનું તો કોઈ ગરમ પાણી ના મેલે ચાની. એટલે ભાઈ અમે કીધું તો કરે કે અમારું શરીર છે અમે ગરમ પાણી રેડો ઠંડુ રેડો. તું બકાવાના ધંધા કરે ને હાથ બોલી જા. મેં બકાવું બોલ ના કે જાય ભેળો થાય અમને. ના હું સરપંચ ને ફોન કરું. મો પૂછી સરપંચ ને ફોન કરવા. બોબો સરપંચ જો થી આયા આ બોલા માંડ્યો હીરે હલવા હે હમણે. સરપંચ ભેગા હતા ગાળવામાં. અમે સરપંચ બે ભેગા ભેગા થઈને ઓર્ડર લીધો હતો. આપણે જે ગાળવાની વાત કરી હતી પેલી ગાળવાની. આપડા ગામ માં એક ડાબડી મોટા મોટા નું ઠકાણું નઈ જોઈએ. આગેવન આગેવન થઈ બોલ. એ હરિયો પોપટ બોલ્યો. આપણે પહેલથી અહીંયા ઘેર જાવો તો એક ને એક બધું દબાઈ દો. દબાઈ દો આટલા બધી કેસ જ ના આવે. ઓકે તમારે બોલાય બોલાય તો હા તે આવે છે ભાઈ. મારી થાપ તમે નહીં ખમી કો. તમે નહીં ખમી કો. હમણાં પછી તમે નહીં ખમી કો. હમણાં થાપ તો કની પડે. બંધ થઈ જા તું બંધ થઈ જા. બોલે લ્યા.
વ્યવહાર સરપંચ ની ખમી કિન અને એમાં ડાબડી મોટો મકસ વગર નો છે નાંગા થા આયા નિયર ડાબડી ભૂમતા કાકા તમે આટલો બધો વિરોધ કરો છો શું છે બધું વિરોધ કરો છો વિરોધ કરો છો આ વાણી કમાણી આપણે છીનવી લીધી વાણીનો ધંધો છીનવી લીધો એટલે કે હવે વિરોધ કરો છો હા હા એટલે વપડો મારી વાત કે હારી વાત બાસ્કુડા અમે નજરે થઈ હે હા એટલે ખોટું કરો તો મને ને આખા ગામને નજરે થાય અને માર્યા તો પડજો આ તમે આ ખોટા ધંધા તાના ચાલુ કરે છે હે ખોટા ધંધા તાના ચાલુ કરે છે એટલે ભૂમતા આગા કહેવાય શું માંગો છો તમે એ ચાગા આવા ખોટા ધંધા ના કરી તો ગોમો તૈન મારનું મકાન ના બને હા હા એટલે હારી મારી પ્રગતિ થઈ એટલે તમને બધા નજરે થઈ છે એ મફુજી આટલી કડા મુકાય નતો બોલતો પણ મારી વાત આપડો તમે તમે આ ગોમનો સમય ફેરવા બેઠા હો આ ગોમને તમે બરબાદ કરી નાખશો આ ગોમનો કોઈ યુવા વર્ગ ની નોકરી કરી કે ની ભણી કે તો નોકરી જહાન તો કાઢી મે છે આપડા ગોમનું નામ પડશે તોય એ મામા ત્યાં નેહાળ હવે ના બોલતો હા બંધો બંધ હવે વાત માં દાદુ નતું આ વાઘુજી દારૂ બંધ કર્યો હતો ને એટલે મેં ગાળવાનું કીધું પણ તારી આ ગોમ માં એક મને દુધન તો હોય તો તમને પોહાતું નથી જોગી લે એટલે આ ગોમ માં ખુલ્લે આમ ખુલ્લે આમ મારા ઉષા ગાડી જા સી આજ વાત હા એટલે બે આજ વાખુજીન કીધું કાલ તમે બીજા બે જણ કે આવો હે પણ મારે તો જેની મરજી ફાવે આને મો કહું ગાડ ભાઈ તું હે અન જે વખત સરપંચ માં ઉભા રહ્યા એ વખત આપણે ઘેર વોટ માંગ વાય એટલે કી ખબર આખા ગોમ માં દારૂ નાબૂદ કરી નાખ્યો આપણા ગોમ માં ગમે તે ગાળે મને કોઈ ફરક પડતો નહીં મારા તો મારું કામ થઈ જાય એટલે મફુજી કમિશન મળે એટલે શું ટૂંકમાં વાત દેતા છે કે મને એવું લાગે છે કે આ પોટલી મારતા છે પોટલી મારતા છે અરે જીવ આખું આપણું ગામ ખાડામાં જીવ હવે જીવ પતિ ગયો આપણે મારી વાત ભૂમતા આ પોટલી ની જો વાત કરો છો આપણે ની આ બાસ્કો જે ઓ આપણે મારી વાત ઓ આપણે મારી વાત હવે મારી વાત આપણો કઈ ની વાત ના લે પેલા કૂતરાની ઘોડી હમણાં ભાઈ મારી વાત તો ભડવા કોઈ તૈયાર નહીં વાત મુઢેથી કરવાની છે મુઢેથી બોલ આ ફંટો લઈ જા હા હા મારું કોણે ઢોડી નાશો ચમ એ વાઘુજી અલે વોના બૈરા આગળ કોઈ હેડતું નહીં રે પંસા તો કરવા ઉડી આયા છે પેલા નું છોકરા દોડે કોઈ હેડતું નહીં રે પંસા તો આયા છે આના બાસ્કુડ આ બાસ્કુડો હગાની વાત કરે ખગુ ની થાય એટલે અમે તારા છોકરા તરી તરી વરના થયા તે કેટલા પૈણા દીધા ભાઈ બે બે વાટા ફરે હજુ છે ના થાય આપણે ગમે હા હા એટલે વાસ્તવમાં વાઘુજી એ દારૂ બંધ કર્યો તમને ગમ્યું નહીં હે નહીં ગમ્યું નહીં ગમ્યું બંધ કર્યો ગમ્યું પણ આ ગાળવાન ચાલુ કર્યો ને એ નહીં ગમ્યું હવે ચોકણ ગાળવાન ચાલુ કર્યો આ જો એ મફુજી અરે ઊંધું પકડી ના એ તો અમે બધું ઢોળી નાખ્યું પણ તો ઢોળી નાખ્યું હોય તો દારૂ તો હોય મેકાવો તું બાકી એ મફુજી હું વાત કરું મારી વાત આપણો હવે તમારે પેલા બોર ની ચોકડીઓ ગાળવા નથી જ નથી તમારે પેલી બોર ઘોડી આપવા નથી ચોકડીઓ ગાળવા તમે મને નતું કીધું વાઘુજી અભળો મારી વાત એની વાત તમારે કહેવાની જરૂર નહીં એની વાત હું તમે ફોન કર્યો ને એટલે હું સમજી ગયો હતો કે અરે ગુગાઈ હમણાં ભેળા નહીં થયા હોય આ રજ નું ગત કરવા માટે ભેળા થયા છે એટલે મારે દોઢું હેડવું પડ્યું બાસ્કુડો આડા કોને વાપરી જો બરોબર અને કે દારૂ ગાળે મારા ડબ્બો બબ્બો બધું ફોડી નાખ્યું આ બધી તમને ખબર હવે ખબર જ હતી કે અભળો મારી વાત કે વાઘુજી નો ફોન આવ્યો મને ખબર પડી ગઈ કે અરે આ માટે જ ભેળા થયા છે મને ચાર થાપો મેલી મેં દારૂ બંધ કર્યો હતો આ ડાબડી મુઠે મને ચાર થાપો મેલી આજે મને કોઈ આજે વંજુ આજે આજે વંજુ મફુજી હવે છે ને હું સાહેબ લુકડા મુકડા બધું તોડી અને હું પોલીસ સ્ટેશન જાઉં કેસ કરું હાલત હાલત કેસ કરું હાલવાઈ ના ખાવ બધા
મારા છે ને મારા બે તોલા નો દોરો તોડી નાખ્યો, બે તોલા નો મારો દોરો ખરેખર તમે હેડ થી લાગણી ઉપર પગ મેલ્યો છે પૂંદડા પે આજો છું, પણ હવે તમે મારી વાત મારી વાત કે હું છે ને હું આગેવાન છું અને મારે બે ચાર મોણસો નું અફડવું પડે, મારે ઓછા આ બધા લઈને આયા તમને પટાઈ દો ના કે હવારે ગોમો સાવા સાવા થઈ જાઓ તમે, તમારા નોમ નું ધજ્યું બંધા હે. સાચી વાત સાચી વાત છે, પણ પછી મારા પાસે 1000 રૂપિયા પડે, 1000 રૂપિયા તમે અહીંયા નાલો અને મને બતાવી દો, 1000 રૂપિયા છે ખાલી. 1000 માં મોનજી? હા મોનજી મોનજી, તમે મનાવો તમે મનાવો. ડાબડી મોટા હતો મફુજી આ એટલે સરપંચ નું મન રાખું, નકર પછી તારી તાર પથારી ફરવાની જ હતી, ફરવાની જ હતી. બે જણા મારા ઘરે હજો સાપણી કરો હજુ ભૂલ નઈ થઈ, મારે છે ને પોણી એમને એમ જોવું છૂલો હળગે એમ પોણી એમને એમ જોવું, ચોખ્ખી વાત છે. હવે રાઘુજી અભળો મારી વાત કે તમે સોકડીઓ નું શું કર્યું કો હડો. ચોકડીઓ તો હવે એ તો કાલ પટી જાય, પટી જાય ને તો પછી હું પમદાડે રિંગ મંગાઈ દઉં. હા મંગાઈ દેજો તમે, હું પાણી ભજા લેવા દે ભાઈ. ના રે ભાઈ, સુલો હળગે પાણી ગરમ તો હોય ભાઈ. ઉનું કરી આલો ફોન તા આગા તમે તા, પાણી ગરમ ઉનું કરી આલો હતું એમ ને. હા હા કરી આલો ભાઈ. હા તો ભાઈ તન તોડી દે પછી આપણે અમુક કડું પર રાખી. હા તમે તો બોલ્યા. હા ઓકે એવા ને એવા રહ્યા અમે ભાઈ, એવા જ છો અમે સુધરી જતા, પણ તમે નહીં સુધરવા દો. ના ના સાચી વાત છે ભાઈ, આ બધું જો ને આવી જવાને દુતાન એ મેં નહીં નાશ. સાચી વાત મેં નહીં, હું લાવો પાણી ના. હા પેલા લાલભાઈ કુંડી માંથી ભરવા જવું પડશે, મારે પાણી નહીં પાછું. કોઈ આડા ઉભા કોઈ દાડો લાકડી લઈને નીકળી જવું નહી, અને હા આવા ટોળામાં આકોટા કરવા વાળા વધારે હોય, બોલવા વાળા એક જ હોય. હા હા મારું પંથો પાટણ હા.